हाय फ्रेंड्स, केम छो मजामा। तो आज આપણે બનાવીશું બટેટા એટલે કે મસાલા બટેટા, દમ આલુ પણ કહી શકો તમે। તો એકદમ ટેસ્ટફુલ ચટાકેદાર આપણે રેસીપી બનાવીએ। તો એના માટે મસાલો બનાવવા માટે અહીંયા થોડા સૂકા મસાલા લઈ લઈશું। એક ફૂલ છે, તજનો ટુકડો, તમાલપત્ર, 2 ચમચી ધાણા, જે સૂકા ધાણા છે, 2 એકદમ સૂકા મરચાં ને 3 લવિંગ। આનો આપણે એકદમ ડ્રાય મસાલો બનાવીશું, એટલે કે થોડા શેકી લઈશું ને બાદમાં આપણે મિક્સર જારમાં થોડા એવા ક્રશ કરી લઈશું। 3 નંગ ઓનિયન છે જે કટ કરી લીધા છે, 3 નંગ નાના ટામેટાં લીધેલા છે એને પણ કટ કરી લીધા છે। તો આ રીતે લો ફ્લેમ પર આપણે આને રોસ્ટ કરી લઈશું। જોઈ શકો છો તમે, આ રીતે થોડું એવું શેકીને પછી મિક્સર જારની અંદર આખા ભાગો આપણે ક્રશ કરી લઈશું। જોઈ શકો છો આ રીતે મિક્સર જારમાં જો મસાલો બનાવો તો આ રીતે જ ક્રશ થવો જોઈએ। તો એના માટે ઇનર સાઈડ આઉટ સાઈડ જ્યારે મિક્સર ચલાવશો થોડું એવું ચલાવશો ને થોડું એવું ઊભું રાખશો એટલે આ રીતનું તમને આ મસાલો જોવા મળશે। જોઈ શકો છો। તો આમાં આપણે આ જ મસાલો એડ કરવાનો છે। એના માટે અહીંયા 3 ચમચા મેં તેલ મૂકેલું છે। તેલને થોડું લો ફ્લેમ પર આપણે ગરમ કરી લઈશું અને એમાં થોડા મસાલા કરી લઈશું। આમાં વધારે મસાલા નહીં પડે, બસ આ થોડું આખું જીરું લીધેલું છે અને આપણે જે મસાલો બનાવ્યો એ મસાલો પણ આમાં જ એડ કરી દીધો છે। થોડો એવો શેકાય એટલે પછી આપણે જે કાપીને રાખ્યા હતા એટલે કે 3 નંગ નાના મેં ઓનિયન રફલી કટ કરેલા છે, 3 નંગ ટામેટાં છે એને પણ રફલી કટ કરી લીધા હતા। હવે આમાં આપણે એડ કરી દઈશું અને થોડું શેકી લઈશું। હવે આ ઓનિયન થોડા એવા શેકાય એટલે આમાં આપણે મરચાં એડ કરી દઈશું, જે તીખી મરચી આવે છે એ મરચી એડ કરી છે। ત્યારબાદ લસણ, મતલબ લસણ અને ઓનિયનનો ભાગ અહીંયા વધારે રહેશે। જોઈ શકો છો આટલું લસણ મેં એડ કરેલું છે અને ત્યાર પછી આપણે આ જ શેકાય એટલે આપણે ટામેટાં એડ કરી દઈશું, એને પણ એકદમ સરસ રીતે શેકી લઈશું। એકદમ લો ફ્લેમ પર શેકવાનું છે। મિત્રો, આ શાક ખૂબ જ સરસ બને છે, મતલબ એકદમ જે ટેસ્ટફુલ ખાવાવાળા લોકો છે એના માટે એકદમ બેસ્ટ છે। તો આ શાક અવશ્ય બનાવવું જોઈએ। એટલા માટે આપણે એકદમ ટેસ્ટફુલ શાક આજે બનાવીને તૈયાર કરીશું। એટલે દમ આલુ પણ કહી શકો ને મસાલા બટેટા પણ કહી શકો, કારણ કે આમાં આપણે ઘરે જ બનાવીને મસાલો એડ કર્યો છે તો એકદમ સરસ એવો ટેસ્ટ મળશે। ટામેટાં એડ કરી દઈશું, એને પણ થોડા એવા શેકી લઈશું। જ્યાં આ ટાઈમ પર આ રીતે શેકીને જ્યારે મિક્સર જારમાં ક્રશ કરશો ને તો આનો ટેસ્ટ થોડો અલગ જ મળશે, મતલબ એકદમ સરસ ટેસ્ટ મળશે। તો જોઈ શકો છો આ બધું આપણે જે શાક કટિંગ કર્યું હતું એ બરાબર રીતે આપણું શેકાઈ ગયું છે ને પછી મેં થોડા કાજુ એડ કર્યા છે। કાજુ થોડું બ્રાઉનિશ થાય ત્યાં સુધી શેકવાના છે। હવે આ મસાલો મિક્સર જારની અંદર એડ કરીને આ રીતે ક્રશ કરવાનો છે, આમાં પાણી બિલકુલ નાખવાનું નથી। જોઈ શકો છો આપણી આ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે। તો હવે આ ગ્રેવી તૈયાર છે ને હવે આનો આપણે વઘાર દઈશું। તો એના માટે અહીંયા 2 ચમચા તેલ એડ કરી દઈશ। આમાં તેલ થોડું વધારે પડે છે, થોડું એવું અડધી ચમચી જીરું એડ કર્યું છે, થોડી હિંગ એડ કરીશું। તેલ થોડું મીડિયમ જ ગરમ હોવું જોઈએ। ત્યારબાદ અહીંયા 1 વાટકી ભરીને મેં કાશ્મીરી રેડ ચીલી પાવડર એટલે કે કાશ્મીરી લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે। આ ટાઈમ પર ગેસની ફ્લેમ એકદમ સ્લો હોવી જોઈએ ને જો તમારું તેલ વધારે ગરમ હોય તો ગેસ તમે બંધ કરી શકો। ત્યારબાદ જ આ મરચું એડ કરીને આ રીતે વઘાર દેવાનો છે। હવે જે ગ્રેવી આપણે બનાવી હતી એ ગ્રેવી આની અંદર એડ કરી દઈશું અને બરાબર રીતે આને ચડવા દઈશું। જોઈ શકો છો આ રીતે ગ્રેવી મિક્સ કરી દઈશું અને બરાબર રીતે આને ઢાંકી અને થવા દઈશું। મિત્રો, આ જે મસાલાવાળું શાક બને છે ને, મતલબ દમ આલુ કહો કે બટાટાનું શાક કહો, મસાલાવાળું જે પણ કહો તમે, જે શાક બને છે ને એ રોટલી હોય, પરોઠા હોય કે બાજરાનો રોટલો હોય, ખાવામાં ખૂબ જ ચટાકેદાર લાગે છે। તો એકવાર અવશ્ય ટ્રાય કરવા જેવું। તો આ બધી જ ગ્રેવી જે આપણે બનાવેલી હતી એ આ શાકની અંદર એડ કરી દઈશું ને આ રીતે એને મિક્સ કરી લઈશું।
હવે અહીંયા 1.5 ગ્લાસ પાણી એડ કર્યું છે, જે મિક્સર જારની અંદર તમે આ ગ્રેવી ક્રશ કરી હતી એમાં જ થોડું પાણી એડ કરી અને એ પણ આ ગ્રેવીની અંદર એડ કરી દેવું. જોઈ શકો છો તમે. હવે આ ગ્રેવી એકદમ બરાબર લાગે છે. આ રીતની જ ગ્રેવી આપણી બનવી જોઈએ. તો આમાં 1.5 ગ્લાસ 2 ગ્લાસ પાણી એડ કરી શકો, કારણ કે હજુ પણ આને આપણે બટેટા સાથે થોડી ઉકાળવાની રહેશે, તો પાણીની જરૂર પડશે. હવે અહીંયા થોડા બટેટાને મેં બોઇલ કરીને લીધેલા હતા, તો મીડિયમ બોઇલ કરવાના છે, ભાંગી ન જાય એ રીતે બોઇલ કરવાના છે. તો એક કાંટા સ્પૂનથી આપણે આ રીતે એમાં કાણા પાડી લઈશું અને પછી આ ગ્રેવીની અંદર આ બટેટાને એડ કરી દઈશું, જેથી કરીને આ ગ્રેવી એકદમ આ બટેટાની અંદર થોડી એવી ઓબ્ઝર્વ થાય. આ રીતે બધા જ બટેટા આમાં એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને થવા દઈશું. જોઈ શકો છો એકદમ સરસ આ શાક બનવા જઈ રહ્યું છે. તો મિત્રો, તમે કઈ રીતે બનાવો છો આ રેસીપી જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો અને એ પણ જણાવજો કે દમ આલુ કે મસાલા બટેટા બંને અલગ રીતે બનાવો છો કે સેમ રીતે, એ પર જરૂરથી જણાવજો. ઢાંકણ ઢાંકી આ ઢાંકણને લોક કરવો પડશે, તો થોડો એવો લોટ લઈ અને ઢાંકણને અહીંયા લોક કરી દીધો છે, જેથી કરીને આ બટેટા ગ્રેવીમાં એકદમ સરસ રીતે ઓબ્ઝર્વ થાય. જોઈ શકો છો આપણું શાક એકદમ તૈયાર છે. હવે અહીંયા સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરીશું અને થોડું એવું ધાણા જીરું એડ કરી અને બરાબર રીતે મિક્સ કરી લઈશું, કારણ કે આમાં જે મસાલાની જરૂર હતી એ મસાલા આપણે પહેલેથી જ એડ કરી દીધા છે. તો ઉપરથી ખાલી અહીંયા થોડું એવું નમક અને ધાણા જીરું એડ કર્યું છે ને એકદમ ચટાકેદાર. તો કેવી લાગી મિત્રો તમને આજની આ એકદમ દેશી કાઠિયાવાડી રેસીપી? જો ગમી જ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને સપોર્ટ કરજો, વિડીયો જોતા રહેજો. સબસ્ક્રાઈબની બાજુમાં જે બેલ આઇકન ઘંટી છે એ પણ ઓન કરી દેજો, નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને મારા બીજા વિડીયો તમારી સુધી પહોંચી શકે. હવે આને આપણે પેન આઉટ કરી લઈશું ને એક ડીશમાં સર્વ કરીશું. તો જોઈએ કે કોને કોને આ ડીશ પસંદ આવે છે. તો ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.